સેતુ સંસ્થા લગભગ છેલ્લા 10 વર્ષથી કામ કરે છે, નિઃશુલ્ક કામ કરે છે અને આ બાળકોના વોકેશનલ ટ્રેનિંગ માટે કામ કરે છે. વર્ષ દરમિયાન સેતુ જુદા જુદા 10 પ્રોજેક્ટ ઉપર કામ કરે છે અને મેઇનલી કે આ પ્રોજેક્ટમાંથી મળતો નફો બાળકો વચ્ચે વેચી દેવામાં આવે છે. હાલમાં જે ગણપતિનો ઉત્સવ આવી રહ્યો છે એના માટે સેતુ સંસ્થા દ્વારા ગણપતિની મૂર્તિઓનું વેચાણ ચાલુ છે. ઇકો ફ્રેન્ડલી ગણપતિ અત્યારે જે હાલમાં બહુ જ જેનું ચલણ છે કે માટીની મૂર્તિ ઘરે જ તમે વિસર્જિત કરી શકો, તો અમારે ત્યાંથી પ્યોર ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિઓનું સેલિંગ થાય છે. બજાર કરતાં ઘણા ઓછા ભાવે આ મૂર્તિઓનું સેલિંગ થાય છે. મૂર્તિ અમે જામનગરના એક કારીગર પાસે બનાવડાવીએ છીએ અને આ પ્રયાગરાજ ગંગાજીના માટીના કાંપમાંથી બનાવેલી મૂર્તિ છે. આ બાળકો ઉપર આ પ્રોજેક્ટ ઉપર બાળકોએ કામ નથી કર્યું, પણ છતાં પણ આ પ્રોજેક્ટનો નફો બાળકો વચ્ચે વેચી દેવામાં આવે છે. એટલે સેતુમાંથી થયેલા દરેક પ્રોજેક્ટ કે જેમાં બાળકો કામ કરતા હોય કે ન કરતા હોય એનો પ્રોફિટ બાળકોને આપવામાં આવે છે.